धोड़का बाजू होतो ने तो एमने कीधु सुदान भाई अमे झंडीओ लगाड़ी दी आम आदमी पार्टी नी रात्रे 11 वागे एटले 500-500 रूपया लईने भाजप वाळाए 12 वागे उतावळ दीधी, 1 वागे आपणे फरीथी लगाड़ी दीधी। 500 रूपया रात्र बे वागे आवे नहीं, समझा के नहीं। ये फोल्डरियाओ एने मर्जी पड़े त्यारे काम करे, एनाथी वधारे फोल्डरियाओ नहीं मिशन वाला काम करी शके। मने ही तमारो जुस्सो तमारा मां देखाय। मित्रों एक बात मने हमेशा उत्साह आपे छे, आम आदमी पार्टी ना जे कार्यकर्ता मां जुस्सो ने ताकात छे ने कोई ना बाप नी ताकात नथी कोई रोकी। अब वो दिल की बात करी रही हूं, एक एक व्यक्ति में। हम अर्जुन जी ए करी बात करी। मित्रों अभी बे घटना मारे आपनी समक्ष व्यक्त करनी छे। एक जारे हूं पत्रकार तो छोड़वानो मैं नक्की कर्यू त्यारे मैं जोयो तो कि स्थिति गुजरात में कोरोना में मारा परिवारजनों पण मैं गुमाव्या छे અને લોકોને મેં કણસતા સ્ટ્રેચર ઉપર મરતા જોયા ત્યારે મેં નક્કી કર્યું હતું કે આ ભાજપને હવે ઉખેડીને ફેંકી દઈશ। અને જોઈન્ટ થવાના ત્રીજા દિવસે પહેલા મેં સુરતની મોટા મુલાકાત લીધી, પછી વડોદરાની, અમદાવાદ ટીમની, અને પછી હું ગાંધીનગર પહોંચ્યો અને જે ઘટના બની મિત્રો બહુ સાંભળવા જેવી છે। ગાંધીનગર હું ગયો, બધાય જે આપણા બધા ઉમેદવારો જે આગામી ચૂંટણીના છે એ બધા મીટિંગ કરી રહ્યા હતા અમે, ત્યારે એક એમાંથી કાકા ઉભા થયા અને આંખમાંથી દડ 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 આંસુ પડવા માંડ્યા। એટલે મેં નજર કરી, મેં કીધું શું થયું કાકા? ત્યારે આપણા ત્યાંના પ્રમુખશ્રીએ કીધું કે સુદાનભાઈ, આ કાકાના પત્ની આપણા ઉમેદવાર હતા અને કોરોનામાં મિસમેનેજમેન્ટના કારણે મૃત્યુ પામ્યા છે, એટલા માટે બોલી નથી શકતા ત્યારે। હવે સાંભળજો, મેં કાકાને બોલાવ્યા, મેં કીધું કેમ રડો છો? મને કિશોદાનભાઈ એક મારી અંતિમ ઈચ્છા છે। મેં કીધું શું? મને કે આ ભાજપ સરકારને ઉખેડીને ફેંકી દેજો, મારી પત્નીની આ ઈચ્છા હતી। મેં ગાંધીનગરમાં વચન આપ્યું હતું કે જ્યાં સુધી 2022 માં ભાજપને ઉખેડી નહીં ફેંકી ત્યાં સુધી ચેનથી સુઈશું નહીં। આજે મને જયારે ખબર પડી અરવિંદભાઈ બારૈયાની, તમે વિચાર કરો, અમરેલીમાં પણ અમે એક આપણા મિત્ર આપણા ઘરે ગયા હતા કમલેશભાઈ, એની એના પરિવારમાં પણ મુશ્કેલી હતી, ત્યાંના આપણા કાર્યકર્તા હતા ને એ પણ મૃત્યુ પામ્યા। અરવિંદભાઈ બારૈયા વિચાર કરો, આપણે જે વાત કરી અર્જુનભાઈ કે 2012 થી એક મિશનથી એ નીકળી પડ્યા હશે અને મિત્રો એમનો પણ મૃત્યુ થયું છે। આજે આપણે સંકલ્પ લઈએ કે અરવિંદભાઈની આત્માને ત્યારે જ શાંતિ મળશે જ્યારે ભાજપને ઉખેડીને ફેંકી દેશે, ખરું કે નહીં? મિત્રો એટલા માટે વારંવાર કહેતો હું છું કે ભારતની આઝાદી માટેની જ્યારે મીટિંગ પહેલી મીટિંગ મળીને ત્યારે 79 લોકો એકઠા થયા હતા અને નક્કી કર્યું હતું કે હિન્દુસ્તાનમાં ગોરાઓને આપણે બગાડીને રહેશું હિન્દુસ્તાનમાંથી। ત્યારે મિત્રો એવું કહેવાતું હતું કે ગોરાઓ અંગ્રેજોનો સૂર્ય ક્યારેય અસ્ત નથી થતો એવું કહેવાતું હતું અને દેશોના દેશો ઉપર રાજ કરતું હતું અને ત્યારે ભારતના 79 લોકો મીટિંગ કરી હતી અને નક્કી કર્યું હતું, હાથમાં અંજલિ લીધી હતી, પાણીની માટી લીધી હતી અને પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી આ દેશમાંથી ગોરા અંગ્રેજોને નહીં ભગાડીએ ત્યાં સુધી ચેનથી સુઈશું। આજે આપણે બધાએ પ્રતિજ્ઞા લેવાની જરૂર છે કે નથી? બીજી સાચી સ્વરાજ હિન્દુસ્તાનનો અને ગુજરાતનો લાવવા માટે પ્રતિજ્ઞા લેવાની જરૂર છે કે નથી? અરવિંદભાઈ જેવા લાખથી વધુ લોકો કોરોનામાં સરકારની બેદરકારીને કારણે મૃત્યુ પામ્યા છે, એમના આત્માને શાંતિ માટે પ્રતિજ્ઞા લેવી જોઈએ કે ના લેવી જોઈએ?
तो मित्रों आज आपणे प्रतिज्ञा लईए, तमे पछी माटी पकड़ी लेजो, तमारे ज्यारे माटी लेवी होय त्यारे लई लेजो, पण अत्यारे हाथ उठाने प्रतिज्ञा करिए के ज्यां सुधी भाजपने गुजरातमांथी बगाड़ीशुं नहीं त्यां सुधी चेनथी सोईशुं नहीं। बधा हाथ उठा कही रह्या छे, पाकुं? मित्रों एक बात खास ध्यान राखजो, इतिहास एना लखाय छे के जे आम आदमीनी पीड़ा माटे लक्ष बनाव्या होय ने इतिहास नथी लखाय। તમે જે અત્યારે કામ કરી રહ્યા છો, શામાં પ્રવાહ કરી રહ્યા છો, એક વાત કાન ખોલીને ભાજપના નેતાઓ સાંભળી લે કે આમ આદમી પાર્ટીના એક પણ કાર્યકર્તા સામે આંગળી કોઈએ ચીંધી છે ગુજરાતમાં તો એ સાખી લેવામાં નહીં આવે, બુચસિયાઓને જેલમાં પૂરી દેશું આવીશું। અને આપણે નક્કી કર્યું છે મિત્રો કે જે જે લૂંટ ચલાવી છે ભાજપના નેતા હોય અને કેટલાક ઉચ્ચ માલદાર હોય એ સંપત્તિ ગુજરાતની પાછી લેવી જોઈએ કે ના લેવી જોઈએ? અને આ લોકોને જેલમાં મોકલવાનો પ્લાન કર્યો, પણ હું વિચારે કરતો હતો, ગોપાલભાઈ અમે ચર્ચા કરતા હતા કે મારા બેટા જેલમાં મોબાઈલ લાગી જાય છે, હા અંદર ફોડી લે મારા બેટા। આપણે એવું નક્કી કર્યું છે મિત્રો કે ટાપુમાં જેલ બનાવીશું આના માટે, મારા બેટાઓને વાયરલેસ નહીં પહોંચે, વાયરલેસ કરું કે નહીં? અને એક વાત બીજી, પાપનું ઘડો ભરાય ને વિનાશ કાઢે વિપરીત બુદ્ધિ। આપણે જનસમેતના મુલાકાત કાઢીને એટલે વિરોધ કરવા માંડ્યા, મારા બેટાએ હુમલો કર્યો કિશુદાનભાઈને, આપણે ડરાવી દઈએ, ગાડી ભાંગી નાખી, ભૂકા બોલાવી દીધા ગાડીને, એને એમ કે ડરી જાય, પાંચ છ દિવસથી પત્રકાર તો ના સ્ટુડિયો માંથી નીકળ્યો છે, ફલાણો ડીગડું એને એ ખબર નથી કે મિત્રો હું 16 વર્ષથી પત્રકાર તો આમ આદમી માટે લડતો તો 16 વર્ષથી એવો કોઈ વર્ગ નહીં હોય કે જેના માટે મેં અવાજનો ઉઠાવ્યો હોય। મેં ડાંગના આદિવાસીઓની જંગલોમાં હું જઈ બાઇક ઉપર અને આદિવાસીઓના પ્રશ્નો હું ઉઠાવતો હતો મિત્રો 2006માં। મેં વલસાડના આદિવાસીઓ માટે કામ કર્યું છે, એટલું નહીં બહેનો દીકરીઓ માટે કામ કર્યું છે, વેપારીઓ માટે, ખેડૂતો માટે, ખેડૂતોના ખાતામાં છેલ્લા 3 વર્ષમાં 12,000 કરોડ રૂપિયા આપણે નખાવડાવ્યું છે ડંકાની છોકરો, કોઈ મંત્રીની તાકાત નહોતી પણ છતાં એ કામ થતું હતું 5-6%। હવે તમે વિચાર કરો તમારા માટે આટલા લડતા હોઈએ કર્મચારીઓ માટે, તમે વિચાર કરો આપણા સીઆઈએસએફ ના જીઆઈએસએફ ના જવાનો હોય એ જવાનોને મારા બેટા કંપનીઓ બનાવીને દૂર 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 નાખી દઈએ, નોકરી મજબૂરી છે સમજો, એસઆરપી ના જવાનો બધાની નોકરીઓ મજબૂરી હોય છે પણ એમને ઘરના કે ઘાટના નથી રહેતા રહેવા દેતા ભાજપ સરકારે। મિત્રો આ બધા પ્રશ્નોના સોલ્યુશનનો એક જ ઉકેલ છે આમ આદમી પાર્ટીની સરકાર। મિત્રો વેપારીઓ, ખેડૂતો, કામદારો, શ્રમિકો આ બધા માટે મેં અવાજ ઉઠાવ્યો છે, તમે વિચાર કરો એના માટે ચીસો પડી પડી મરી ગયા, પણ હવે જયારે 2022માં સરકાર બનશે ત્યારે આપણે કોઈને બાપને પૂછવાની જરૂર નથી કે આ કામ કરીએ, આપણે કરીને તમને આપવાના છીએ, મોજ કરો। અને છેલ્લે મને એક વચન આપો, કારણ કે અંધારું થઈ ગયું છે, બીજી સભા બાકી છે, વધારે નહીં કહું, પણ હમણાં જ ગોપાલભાઈ એ વાત કરી કે જોડવું પડશે, તો એક વ્યક્તિ 100 વ્યક્તિને અહીંયા જોડે જાંબુ ઘોડામાં તો આ ભાજપના ભ્રષ્ટાચારીઓને આપણે રાતો રાત 2022માં ભગાડી દઈએ। બોલો જોડશો, હાથ ઊંચો કરીને વચન આપો, અરવિંદભાઈ બારૈયાની આત્માને ત્યારે શાંતિ મળશે, બોલો 100 વ્યક્તિ નહીં, પાકું? વિશ્વાસ કરી લઉં, બોલો ભારત માતા કી। દર્શક મિત્રો અભી તક આપને પિઠોરા સમાચાર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ નહીં કી હૈ તો કૃપયા સબસ્ક્રાઇબ કરે તાકી દેશ વ દુનિયા કી હર ખબર આપકો મિલતી રહે, ધન્યવાદ।